नमस्कार समाचारमा आफ्नो स्वागत छ। पहिला जुए मुख्य समाचार। जम्मू काश्मीरमा त्रासवादीहरू साथै अथडामणनी त्रण घटना, आठ आतंकवादी ठार, एक जीवतो झडपायो। शोपियाना कासदुरा विस्तारमा अथडामण हजी चालू, अथडामणनी बे घटनानो अंत। देशभरना 28 केन्द्रों पर चालेली स्मार्ट इंडिया हैकाथॉन ने ग्रांड फाइनल जयपुर में केंद्रीय प्रसारण और माहिती राज्य मंत्री राज्यवर्धन सिंह राठौर की उपस्थिति में संपन्न। आज से देशभर में बे राज्यों वच्चे रूपया 50,000 की वधु किमतना माल सामान की हेरफेर माटे ई वे बिल व्यवस्था बनी अमली। व्यवस्था हेठ माल की हेरफेर माटे महत्तम 15 दिवस समय अपाशे। समग्र राज्य में गईकाले पण हीट वेव रह्यु यथावत। कंडला एयरपोर्ट विस्तार महत्तम 42.7 डिग्री सेल्सियस साथे रह्यो सौथी गरम। सुरेन्द्रनगर में नोंधाई 42.3 डिग्री। दीव जेवा दरिया किनाराना विस्तारों में पण गर्मीना प्रकोपनी असर। गईकाले राज्य सहित देशभर में भारे श्रद्धा और उत्साहपूर्वक उजवायु हनुमान जयंती नु पर्व। ठेर ठेर योजाया होम हवन, हनुमान चालीसा और सुंदरकांड पाठ। देश विदेश में आजे प्रभु ईसुना पुनर्जन्म पर्व ईस्टर नी थई रही छे उजवणी। विश्वभरना देवळों में मिडनाइट मास नु आयोजन। राष्ट्रपति रामनाथ कोविंदे ईस्टर पर्वे देशवासियों ने पाठवी शुभेच्छा। समाचार जोईए विगतवार। जम्मू काश्मीर में गई रात थी चाली रहेली त्रण अथड़ामण में आठ त्रासवादी ठार मराया छे अने एक त्रासवादी जीव तो झड़पायो छे। शोपियाना दरगाह विस्तार में त्रासवादियों कमांडर सहित सात त्रासवादियों मृतदेह मिली आया है। 34 राष्ट्रीय राइफल्स, सीआरपीएफ और पुलिस की संयुक्त टुकड़ी और त्रासवादियों वच्चे अहीं अथड़ामण चाली रही थी। वधु त्रासवादियों ने झड़पवा माटे शोध अभियान हजी चालू है। आ उपरांत शोपियाना ज काचदुरा विस्तार में बे त्रासवादियों छुपायेला होवानी बातमी पछी अथड़ामण चाली रही है। गई मोड़ी सांज थी आ अथड़ामण चाली रही है। आ पहला अनंतनाग में एक अथड़ामण सर्जाई थी। अथड़ामण में एक त्रासवादी ठार थयो हतो अने एक त्रासवादी जीव तो झड़पायो हतो। गई रात पछी त्रण अथड़ामण सर्जाई हती, जेमांथी बे ऑपरेशन पूरा थया छे। देशभरमां लगभग 36 कलाक चालेली स्मार्ट इंडिया हेकाथॉननी ग्रांड फाइनल जयपुरमां गईकाले संपन्न थई। देशना 28 केन्द्रों पर 8,000 विद्यार्थीओए आ हेकाथॉन में भाग लीधो हतो। जयपुर में पण हेकाथॉन 2018 माटे त्रण श्रेष्ठ टीम की पसंदगी करीने तेमने पुरस्कार आपवामां आव्या हता। आ प्रसंगे केन्द्रीय माहिती अने प्रसारण राज्यमंत्री राज्यवर्धन सिंह राठौड़े कहूं कि प्रधानमंत्री नरेन्द्र मोदीए सूचव्यू छे कि शिक्षण, आरोग्य और प्रबंधन जेवा क्षेत्रों माटे हेकाथॉननु आयोजन थवुं जोईए कि जेथी सामान्य मानवीनु जीवन सरल बनी शके। जोईए एक अहेवाल। ઇરાકમાં માર્યા ગયેલા 39 ભારતીયોના પાર્થિવ શરીરને પાછા લાવવા માટે વિદેશ રાજ્યમંત્રી વીકે સિંહ આજે ઇરાક જશે। આતંકી સંગઠન આઈએસઆઈએસે ઇરાકમાં 39 ભારતીયોની હત્યા કરી હતી। ઇરાકમાં કાનૂની ઔપચારિકતા પૂરી કરીને તેઓ સોમવાર કે મંગળવારે ભારતીયોના મૃતદેહોને લઈને પાછા ફરશે। ભારતીય વાયુસેનાના વિશેષ વિમાનની મદદથી આ મૃતદેહોને સૌપ્રથમ અમૃતસર લવાશે, તે પછી પટણા અને કોલકાતા પહોંચશે। મૃતકોના કુટુંબીજનોને મૃતદેહના અવશેષ સોંપવામાં આવશે। ભારત સરકાર લાંબા સમયથી ઇરાકમાં આ લોકોને શોધી રહી હતી। વિદેશમંત્રી સુષ્મા સ્વરાજે તાજેતરમાં ભારતીય મૂળના આ લોકો ઇરાકમાં મૃત્યુને ભેટ્યા હોવા સંબંધે નિવેદન આપ્યું હતું। આજ હમ જા રહે જાકર ઉનકો લેકર આયેંગે ઓર કલ અમૃતસર પહોંચેંગે ઉસકે બાદ કલકત્તા જાયેંગે ફિર પટના આયેંગે ફિર વાપસ આયેંગે। પ્રદેશ કે અધિકારી જો હૈ उनको बता दिया गया है, मुख्यमंत्रियों को बता दिया गया है
उन्होंने अपने अपने जिले के जो जिलाधिकारी हैं उनको नियुक्त किया है और हमने सबसे सब प्रदेशों से आग्रह किया था कि आप पार्थिव शरीरों को उनके घर तक लेकर जाएं। ठीक है, तो मुझे पूरी आशा है कि प्रदेश ऐसा ही करेंगे। आज थी देशभर में बे राज्यों वच्चे 50,000 थी वधु किंमतना माल सामाननी आवन जावन माटे ई वे बिल व्यवस्था अमली बनी गई छे। एक स्थान थी बीजा स्थाने माल सामान लई जवानी व्यवस्था ने सरल बनावा जीएसटी हेठळ ई वे बिलनी जोगवाई करवामां आवी छे। मनाई रह्युं छे के ई वे बिल अमली बनता करचोरी अटकशे अने मालनी अवरजवर सुगम बनशे। ई वे बिल व्यवस्था हेठळ मालनी हेरफेर माटे महत्तम 15 दिवसनो समय आपवामां आवशे। समग्र राज्यमां गईकाले पण तीव्र गरमीनुं मोजुं यथावत रह्युं हतुं। कंडला एरपोर्ट विस्तारमां गईकाले सौथी वधु 42.7 डिग्री सेल्सियस तापमान नोंधायुं हतुं। ते पछीना क्रमे सुरेन्द्रनगर 42.3 डिग्री साथे सौथी वधु गरम रह्युं हतुं, ज्यारे राजकोटमां 41.5 तेमज डीसा गांधीनगर अने ईडरमां 41 डिग्री तापमान नोंधायुं हतुं। आ उपरांत अमदावादमां 40.8, वडोदरा अने भूजमां 39.6, कंडला पोर्ट खाते 38.6 अने वल्लभ विद्यानगरमां 38 डिग्री सेल्सियस तापमान नोंधायुं हतुं। गर्मीना प्रकोपनी असर टूरिस्ट प्लेस तरीके जगविख्यात दीवमां पण जोवा मळी रही छे। आम तो दरिया किनाराना विस्तारमां उनाळामां पण महत्तम तापमान 33-36 डिग्री रहे छे, परंतु छेल्ला 3 दिवसथी दरियाकांठाना विस्तारमां पण हीटवेव चाली रह्युं छे। रजाना समये दीवमां पग मूकवानी जग्या न होय तेना बदले रस्ता अने बीच सुमसाम जोवा मळता हता। વધુ પડતા તાપમાનથી સ્થાનિક લોકો પણ અકળામણ અનુભવી રહ્યા છે। ગરમી છે એટલે ત્યાંની ગરમીથી બચવા માટે અહીંયા અમે દીવમાં આવ્યા છીએ, પણ અહીંયા પણ સેમ સિચ્યુએશન છે, એટલી જ ગરમી છે। બીચેસ ઉપર જાય તો પણ ત્યાં પણ એટલી જ ગરમી છે। અહીંયા આવી રીતે ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ ઠંડી વસ્તુ ખાઈ પીને। ગઈકાલે ચૈત્રી પૂનમ સાથે હનુમાન જયંતી હતી। દિવસે નદીમાં સ્નાન કરવાનો અનેરો મહિમા છે। આ વર્ષે પાણીનું સંકટ વિકટ બન્યું છે ત્યારે પરિક્રમાવાસીઓ શ્રદ્ધાળુઓ તથા સાધુ સંતોની માગણીને લઈને કરજણ ડેમમાંથી પરમ દિવસે 1200 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું। અગાઉ પણ 900 ક્યુસેક પાણી છોડાયું હતું। શ્રદ્ધાળુઓની લાગણી ન દુભાય તે હેતુથી રાજ્ય સરકારે કરજણ સિંચાઈ વિભાગને પાણી છોડવાની સૂચના આપી હતી। કાળઝાળ ગરમીમાં નર્મદા નદીને જીવંત રાખવા માટે આ પગલું ભરાયું છે। જામનગરમાં ગઈરાત્રે નાણાકીય વર્ષની સમાપ્તિના અંતિમ દિવસે સરકારી તિજોરી કચેરીમાં અધિકારીઓ અને કર્મચારીઓએ રાબેતા મુજબના સમય કરતા રાત્રિના 12 વાગ્યા સુધી ક્લિયરિંગની કામગીરી ચાલુ રાખી હતી, જ્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સહિતની રાષ્ટ્રીયકૃત બેંકોમાં પણ રાત્રિના 12 વાગ્યા સુધી ચૂકવણા કરવામાં આવ્યા હતા અને સામાન્ય રીતે સવારે 10 થી લઈને સાંજના 6 સુધી નોકરી કરતા કર્મચારીઓ રાત્રે 12 વાગ્યા સુધી પણ પોતાના કાર્યમાં વ્યસ્ત જણાયા હતા। તમામ બિલોનો નિકાલ કરી, આશરે 6,000 બિલોનો નિકાલ કરી અને 261 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવેલ છે, તેમજ આ કામગીરીમાં તિજોરી કચેરીના તમામ સ્ટાફે ખૂબ જ હિંમત ઉઠાવી અને સાથ સહકારથી આ કામગીરી પૂર્ણ કરેલ છે। ગુજરાત સાહિત્ય અકાદમી અને જામનગરની સાહિત્ય સંસ્થા સેતુના સંયુક્ત ઉપક્રમે શબ્દયાત્રા મારી ભાષા મારું સાહિત્ય મારું ગૌરવ એ નામે કવિ સંમેલન યોજવામાં આવ્યું હતું। ધન્વંતરી ઓડિટોરિયમમાં સાહિત્યપ્રેમીઓની બહોળી હાજરીમાં યોજાયેલા આ કવિ સંમેલનમાં કવિ હરકિશનભાઈ જોશી, અશોક ચાવડા બેદિલ, ડોક્ટર મનોજ જોશી મન, કિરીટ ગોસ્વામી, નિખિલ જોશી અને ચંદ્રેશ મકવાણાએ તેમની ચુનંદા રચનાઓ રજૂ કરી હતી। કાર્યક્રમમાં કવિઓ અને પ્રેક્ષકોને એક સૂત્રે બાંધી રાખવાનું કામ જાણીતા નાટ્યકાર વિરલ રાછે સુંદર રીતે નિભાવ્યું હતું। હાસ્ય, પ્રેમ, વેદના અને રાજકારણ ઉપરની કવિતાઓએ પ્રેક્ષકોની વાહવાહ મેળવી હતી। સાહિત્ય અને કવિતાના ક્ષેત્રને બળવા આપવા માટે કંઈ ને કંઈ સાહિત્યિક પ્રવૃત્તિઓ હંમેશા થતી આવતી હોય છે, તેના ભાગરૂપે કવિ સંમેલનનું આયોજન જામનગરમાં કરવામાં આવ્યું છે કે આટલા સુંદર મિજાજના જુદા જુદા કવિઓને એક જ મંચ પર લાવવાનું જે કામ એમણે કર્યું છે એ ખરેખર જામનગરની જનતા ઘણા વર્ષો સુધી યાદ કરશે, અને જે 2-3 પેઢીના કવિઓને ભેગા કરી અને કલ આજ ઓર કલ જેવું વાતાવરણ ઊભું કર્યું છે। 44% જંગલ વિસ્તાર ધરાવતા નર્મદા જિલ્લામાં 550 થી વધુ ગામડા આવેલા છે।
જિલ્લાને પ્રવાસધામ તરીકે વિકસાવવા રાજ્ય સરકારે જાહેરાત તો કરી છે, પરંતુ વિસ્તાર વિકાસથી વંચિત છે. અંતરિયાળ 139 જેટલા ગામડા તો કનેક્ટિવિટીથી વંચિત છે. વહીવટી તંત્ર પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યું છે, પરંતુ કનેક્ટિવિટીની આ સમસ્યાનો સામનો કરી રહેલા જિલ્લામાં પોલીસ તંત્રએ કેન્દ્ર સરકારની યોજના ટ્રાન્સફોર્મેશન ઓફ એસ્પાયરેશનલ ડિસ્ટ્રીક્ટ હેઠળ કનેક્ટિવિટી મેળવવા પ્રયાસ કર્યો છે. અંતરિયાળ એવા 139 ગામના જીઆરડી જવાન, એસઆરડી જવાન તેમજ પોલીસ જવાનોને હવે હેમ રેડિયો કે વોકી ટોકીથી સજ્જ કરવામાં આવ્યા છે. આ યોજના હેઠળ દરેક ગામમાં 2 હેમ રેડિયો આપવામાં આવશે. અકસ્માત કે દુર્ઘટનાના સંજોગોમાં આ જવાનો વહીવટીતંત્રનો સીધો સંપર્ક કરીને તેમને વાકેફ કરી શકશે. વહીવટીતંત્રનું કામ તેથી સરળ બની રહેશે. ऐसे गांव को कनेक्टिविटी में लाने के लिए नर्मदा पुलिस ने हैम रेडियो का एक नया कॉन्सेप्ट यहां पे लाए हैं. प्रोसेस के रूप में इसको फर्स्ट टाइम संभवत इतने बड़े एरिया में, न केवल गुजरात में, इंडिया में भी इसको फर्स्ट टाइम सरकार के सहयोग से इसको चालू किया जा रहा है, जिसकी फ्रीक्वेंसी लगभग 100 to 150 किलोमीटर तक वो कवर करेगी, जिसमें वो लगभग ना केवल झरवानी, गरुड़ेश्वर, केवड़िया का एरिया कवर करेगी, सागबारा, डेडिया, पाड़ा का भी वो मैक्सिमम इंटीरियर के गांव को कवर करते हुए जो कम्युनिकेशन की प्रॉब्लम है उसको दूर करेगी. जे जगह नेटवर्क नहीं आत तो त्यां जे घटना बने ते एसपी साहेब ने अमे जाण करी सकीए. रेम रेडियो उपयोगी छे, गामडामां जे प्रोब्लेमो थता हशे ते सोल्व थई शकशे, सीधा अमे तरणतरणनी साथे सहयोग करी शकीशुं. पोलीस ऑफिसर એસપી સાહેબે એવું સરસ મજાનું પગલું લીધું છે, જેના હિસાબે એને હેમ રેડિયોનો ઉપયોગ કરી અને આખા જિલ્લાને, નોટ જિલ્લો પણ રાજ્યને પણ એકત્રિત કરી અને દરેક જગ્યાએથી કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ થશે. રાજ્ય સરકાર દ્વારા વન વિભાગમાં 1500 જેટલા વનકર્મીઓની ભરતી થયા પછી તેમને વનરક્ષણ અંગેની તાલીમ અપાઈ રહી છે. રાજપીપળાની ગુજરાત રેન્જર્સ ફોરેસ્ટ કોલેજ ખાતે પણ 91 જેટલી મહિલા બીટગાર્ડને 6 મહિનાથી તાલીમ અપાઈ રહી હતી. વનમાં થતા અપરાધો, વનવૃદ્ધિ અને વનરક્ષણના પાઠ ભણીને તૈયાર થયેલી 91 મહિલા બીટગાર્ડને નિમણૂક પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. નિમણૂક પછી વનવૃદ્ધિની દિશામાં સારું કામ કરશે તેવા શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે એડિશનલ ચીફ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ ડોક્ટર દિનેશકુમાર શર્મા અને રાજપીપળા ફોરેસ્ટ કોલેજના આચાર્ય ડોક્ટર કે રમેશ પણ ઉપસ્થિત રહ્યા હતા. અંજની પુત્ર રામભક્ત હનુમાનજીની જન્મજયંતીએ બજરંગ બલીના મંદિરોમાં ભીડ ઉમટી હતી. વડોદરાના હરણી સ્થિત હનુમાન મંદિરે પણ ભજન કીર્તનની રમઝટ લાગી હતી. ગાયકવાડ શાસનકાળના ઐતિહાસિક કાલા ઘોડા ખાતે આવેલા પંચમુખી મંદિરે પણ ભક્તોની ભીડ જામી હતી. સવારની મંગળ આરતીથી માંડીને મોડી રાત સુધી વડોદરાવાસીઓ મંદિર દર્શનમાં વ્યસ્ત રહ્યા હતા. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર ભરત ડાંગર સહિતના રાજકીય અગ્રણીઓએ પણ લોકો સુધી પહોંચીને આ પર્વની ઉજવણી કરી હતી. શનિવારે દેશભરમાં હનુમાન જયંતીની ઉજવણી સંપન્ન થઈ. સુરતના પાલ રોડ ખાતે આવેલા હનુમાન મંદિરમાં પણ હનુમાન જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ હતી. ભક્તોએ આ પર્વે હનુમાનજીને 3751 કિલોના લાડુના ભોગ ચડાવીને પોતાની શ્રદ્ધાને વાચા આપી હતી. હનુમાન જયંતી પર્વે તાપી શુદ્ધિકરણ માટે કિનારા વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરીને સ્વચ્છતાનો સંદેશ પણ વહેતો કરવામાં આવ્યો હતો. અરવલ્લી ગિરિમાળાના બેરણા ગામે જૂના ઘડિયા હનુમાન મંદિરે હનુમાન જયંતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ હતી. હનુમાન જયંતીએ વિશિષ્ટ પૂજા હવન થયા હતા અને ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. જૂનાગઢિયા હનુમાન સ્વયંભૂ મૂર્તિ 700 વર્ષ પહેલા પ્રગટી હોવાની માન્યતા છે. હનુમાનજીની મૂર્તિના ડાબા પગના અંગૂઠામાંથી તેલની ધારા અવિરત વહેતી હોવાથી શ્રદ્ધાળુઓ અહીં ખાસ દર્શને આવે છે. પૂનમ અને અમાસે અહીં ભક્તોની ભીડ ઉમટે છે. આજે ઇસ્ટર પર્વની ઉજવણી થઈ રહી છે. ઈસુ ખ્રિસ્તના પુનર્જીવનના પવિત્ર દિવસના રૂપમાં આ પર્વ મનાવવામાં આવે છે. આ પર્વ પ્રેમ, સદભાવના અને કરુણાનો સંદેશ આપે છે. પ્રભુ ઈસા મસીહના ઉપદેશ આપણને આજે પણ માનવતાના રસ્તે ચાલવાની પ્રેરણા આપે છે. આ પ્રસંગે વિશ્વભરના ચર્ચમાં મિડનાઇટ માસનું આયોજન થયું હતું, જેમાં લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે દેશ વિદેશમાં રહેનારા ખ્રિસ્તી સમુદાયને ઇસ્ટરની શુભેચ્છા પાઠવી છે. તેમણે કહ્યું છે કે ઇસ્ટર આપણા હૃદયમાં ખુશી અને ધીરજની ભાવના જગાડે છે અને ઈસુનો સંદેશ વિવિધ પંથો વચ્ચે સમાનતાનો માર્ગ કંડારે છે.
સાથે જ આ બુલેટિન સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.